साबरकांठा જિલ્લામાં કોરોનાના કેસમાં ઘટાડો થતા જિલ્લાની પ્રજાએ હાસકારો અનુભવ્યો છે। સાબરકાંઠા જિલ્લામાં તારીખ 10/7/2021 ને શનિવારના રોજ કોરોના પોઝિટિવનો કુલ 1 કેસ સામે આવ્યો છે। જિલ્લામાં અત્યાર સુધીમાં કુલ 154 દર્દીઓના કોરોનાથી મોત નિપજ્યા છે। ઈડર તાલુકામાં 1 કોરોના પોઝિટિવનો કેસ નોંધાયો છે। જિલ્લામાં અત્યાર સુધીમાં 10,243 કોરોના પોઝિટિવના કેસ નોંધાયા છે। બિંદેશ માંડલિયા સાથે હિમાની ચૌહાણ, સિટી ન્યૂઝ, હિંમતનગર। સાબરકાંઠા જિલ્લામાં મોડી રાત્રિએ વાતાવરણમાં પલટો આવતા હિંમતનગર તાલુકામાં વરસાદ પડ્યો હતો। સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના ગ્રામ્ય પંથકમાં વરસાદનું આગમન થયું હતું। હિંમતનગર તાલુકાના અનેક ગ્રામ્ય જેવા કે હડિયોલ, ગઢોડા, આકોદરા પંથકમાં વરસાદ વરસ્યો હતો। વરસાદ વરસવાને લઈને પંથકના ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી। વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ પડવાથી સમગ્ર પંથકમાં ઠંડક પ્રસરી ગઈ હતી। સુરેશ થોરે સાથે હિમાની ચૌહાણ, સિટી ન્યૂઝ, હિંમતનગર। સાબરકાંઠા જિલ્લાના વાતાવરણમાં બપોર બાદ પલટો આવતા જિલ્લામાં ઠંડક પ્રસરી ગઈ હતી। સમગ્ર જિલ્લામાં ભારે ઉકળાટ બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો। આકાશમાં કાળા દિબંગ વાદળો જોવા મળ્યા હતા। ખેડબ્રહ્મા, વડાલી અને ઈડર પંથકમાં વરસાદી માહોલ જામ્યો હતો। લાંબા વિરામ બાદ વરસાદની શરૂઆત થઈ હતી। વરસાદ આવવાથી ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી હતી। વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી। સુરેશ થોરી સાથે જયમિની પંડિત, સિટી ન્યૂઝ, વડાલી।